હેલો એવરીવન, વેલકમ બેક ટુ માય ચેનલ. આજે આપણે બનાવીશું દ્રાક્ષના અથાણાની રેસીપી. એકદમ ટેસ્ટી અને ચટપટ એવું એકદમ સરળ રીતે ઘરની સામગ્રીમાંથી જ બની જશે. જો તમારી ઘરે દ્રાક્ષ ખાટી આવી ગઈ હોય કે નાના બાળકો ન ખાતા હોય તો આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. બાળકોને બહુ જ ભાવશે અને એક રોટલીની જગ્યાએ 2 રોટલી પણ ખવાઈ જશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તેના માટે મેં અહીંયા ખાટી દ્રાક્ષ લીધી છે. તેના ઉપરના દાંડલાથી તેને અલગ કરી દેવાની છે અને વચ્ચેથી કટ કરી તેને 2 ભાગ કરવાના છે. અહીંયા દ્રાક્ષનો ઉપયોગ કરતાં પહેલાં મેં પાણીથી તેને સારી રીતે ધોઈ લીધી હતી અને ત્યારબાદ તેને કટ કરી છે. તો તમારે પણ પાણીથી ધોઈ લેવી. હવે દ્રાક્ષના ટુકડા થઈ જાય ત્યારબાદ તેમાં 1 ચમચી અથવા સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી ખાંડ. અહીંયા દ્રાક્ષ ખાટી લીધી છે તેથી ખાંડ ઉમેરવાથી તેનો ટેસ્ટ ખાટો મીઠો આવશે. ત્યારબાદ તેમાં સંભારનો એસકે મસાલો 1 ચમચી અને 1 ચમચી તેલ ઉમેરી સારી રીતે મિક્સ કરી દેવું. એકદમ ટેસ્ટી અને સરળ એવું ચટપટું અથાણું ઘરની સામગ્રીમાંથી જ બની જશે અને ઘરે પડેલી ખાટી દ્રાક્ષ પણ ખવાઈ જશે અને બધાને બહુ જ ભાવશે. તો તમને આ ક્યારેય ન બનાવ્યું હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. અને વિડીયોને લાઇક કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરજો જેથી મારી દરેક વિડીયોની નોટિફિકેશન તમને પહેલાં મળે. થેન્ક યુ ફોર વોચિંગ.